હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ગુવારનું શાક નવી રીતે નવા સ્વાદ સાથે. એક વખત બનાવો, ઘરમાં નાનાથી મોટા બધાનું ફેવરિટ થઈ જાય. ચાલો બનાવીએ. કુકરમાં માત્ર 4 સીટી કરી અને ગુવારનું શાક. તો આ શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ તાજો અને કૂણો ગુવાર લીધેલો છે. સારી રીતે ધોઈ અને આ રીતે મીડિયમ સાઈઝના ટુકડા કરી લીધા છે. સમારેલો ગુવાર સાઈડ પર રાખી દઈશું અને એક સ્પેશિયલ મસાલો બનાવી લેશું. તો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મિક્સર જારમાં મોટી 2 ચમચી જેટલું ચવાણું ઉમેરશું. ચવાણામાં બધો જ ટેસ્ટ હોય એટલે સ્વાદમાં શાક તમારું વધારે સ્વાદિષ્ટ થશે. પણ જો ઘરમાં કોઈ ફરસાણ ન હોય તો તમે 2 ચમચી જેટલા ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. પણ ચણાનો લોટ શેકીને લેવાનો. એની સાથે 3 મોટી કળી લસણ ઉમેરશું. નાની કળી લેતા હોય તો 5 કળી અને ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી દેવાનું. અને 1.5 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. બધી જ સામગ્રી સરસ પીસી લેશું. તો અહીંયા તમે જુઓ કે બધી જ સામગ્રી સરસ પીસાઈ ગઈ છે ને આ રીતની બારીક પેસ્ટ જેવું કરી લીધું છે. તો એક પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, એક વખત આ મસાલા સાથે શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી તૈયાર થશે. હવે બેઝિક મસાલામાં 1.5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ થોડું તીખું શાક બનાવશો તો વધારે સ્વાદિષ્ટ લાગશે. 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું. બધો મસાલો ચોળી અને એક વખત સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા શાક સાથે પણ જો તમે આ મસાલો ઉમેરશો ને તો શાક એકદમ મસ્ત તૈયાર થશે. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આપણો મસાલો એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલો મસાલો સાઈડ પર રાખી દઈશું અને તમને આગળ કહેલું કે નવા સ્વાદ સાથે આ શાક બનાવવાનું છે. તો એ શાક બનાવવા માટે અહીંયા અડધો કપ ચણાનો લોટ ચાળીને લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન જેટલી લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું. સાથે ચપટી ગરમ મસાલો ઉમેરશું અને 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. અને એની સાથે જ 7 થી 8 મીઠા લીમડાના પાન લીધેલા છે, એટલે બારીક સમારીને ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આમાં મીઠા લીમડાના પાનનો બહુ મસ્ત ટેસ્ટ આવે છે, હોય તો ખાસ ઉમેરજો. એની સાથે તમે ફ્રેશ સમારેલી ધાણા ભાજી પણ ઉમેરી શકો છો, પણ મીઠા લીમડાથી આ શાક વધારે ટેસ્ટી થશે. બધો જ મસાલો એક વખત લોટ સાથે મિક્સ કરી લેશું. સારી રીતે મસાલો મિક્સ કરી લઈએ ને એટલે થોડું પાણી ઉમેરી અને આ લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, આ લોટ બાંધવામાં વધારે પાણીની જરૂર નહીં પડે. માત્ર 2 થી 3 ચમચી જેટલા પાણીમાં જ આ લોટ બંધાઈ જશે. એટલે લોટમાં પાણી ઉમેરવાનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જુઓ કે આ રીતે મેં મીડિયમ થીક લોટ બાંધી લીધો છે અને લોટ બાંધવામાં માત્ર 2 ચમચી પાણીની જરૂર પડેલી છે. હવે લોટ ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને અહીંયા ગેસ પર કુકરમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટે એટલે અડધી ચમચી જેટલો અજમો. ફ્રેન્ડ્સ, ગુવારના શાકમાં થોડો અજમો ઉમેરશો ને તો શાક વધારે સ્વાદિષ્ટ તો બનશે જ, પણ ગુવાર પચવામાં હળવો પણ રહેશે. બધું સરસ કકડી જાય એટલે ચપટી જેટલી હિંગ ઉમેરી અને એક સમારેલું ટમેટું પણ ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને તેલ મસાલા સાથે ટમેટા એકદમ સરસ સાંતળી લેશું. ટમેટા સંતળાઈ જાય ને એટલે જે આપણે તૈયાર કરી રાખેલો મસાલો છે ને એ બધો જ મસાલો આપણે કુકરમાં ઉમેરી દેશું. તમે ટમેટાનો ઉપયોગ ના કરતા હોય તો મસાલા સાથે 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને પછી મસાલો તેલ સાથે ઉમેરવાનો, નહીતર મસાલા તેલમાં બળી જશે. એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમે જુઓ કે મસાલો સરસ સંતળાઈ ગયો છે. તો હવે સમારેલો ગુવાર પણ ઉમેરી દઈએ. ગુવાર પણ તેલ મસાલા સાથે એકદમ મસ્ત સાંતળી લઈએ. ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે મારા વ્યુઅર્સ સાથે એકદમ મસ્ત ઈઝી અને ક્વિક રેસીપીઓ શેર કરું. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો પસંદ આવતો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો હો. તમારી એક લાઈક મને નવા વિડીયો કરવા માટે ઘણું બધું પ્રોત્સાહન આપે છે. અહીંયા તમે જુઓ કે બધું જ સરસ મિક્સ થઈ ગયા પછી મેં 1.5 કપ જેટલું પાણી અત્યારે કુકરમાં ઉમેરેલું છે. અત્યારે આપણે પાણીનું પ્રમાણ વધારે રાખવાનું છે. કેમ એ હું તમને આગળ જણાવી દઉં છું. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણું કુકરમાં રહેલું પાણી મસાલા સાથે સરસ મિક્સ થઈ ગયું છે અને ગ્રેવી ઉકળવા માંડી છે. તો હવે જે આપણે લોટ બાંધીને રાખેલો છે ને એ લોટ એક વખત આ રીતે સરસથી
મસળી લેવાનો અને લાંબા લુવા જેવું કરી લેવાનું. અહીંયા તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે આપણે જે રીતે મુઠિયા બનાવીએ ને એ રીતે હું આ લુવો લાંબો કરી રહી છું. હવે કિચન સીઝર તો આપણા લગભગ બધાના ઘરમાં હોય, તો કિચન સીઝર થી આ રીતે આપણે ટુકડા કરી લેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, આ આપણે ગુવાર ઢોકળીનું શાક બનાવીએ છીએ. અને જો ફ્રેન્ડ્સ તમારા રીતે કિચન સીઝર થી ટુકડા ના કરવા હોય તો તમે હાથેથી નાના બોલ જેવું બનાવીને પણ અત્યારે કુકરમાં ઉમેરી શકો છો. નથી તમારે અલગથી ઢોકળી બનાવવી કે નથી વધારાની કોઈ ઝંઝટ કરવી, બસ કુકરમાં શાક વઘારો અને કિચન સીઝર થી આ રીતે ટુકડા કરી લો. આ રીતે તમે જે રોલ બનાવેલો છે ને એ ફરતો ફરતો કટ કરશો ને એટલે નાના પીસમાં તમારા લોટના ટુકડા થઈ જશે. તો અહીંયા બધું જ ટુકડા આપણે કુકરમાં ઉમેરી દીધા છે. આ ટાઈમે ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ જ રાખવાની છે, જેથી ઢોકળી એકબીજા સાથે બિલકુલ ચીપકે નહીં. અહીંયા તમે જોઈ શકો છો કે ઉકળતી ગ્રેવીમાં આપણી ઢોકળી પડી ને તો બધી જ ઢોકળી એકદમ સરસ છૂટી છૂટી તૈયાર થઈ ગઈ છે. બસ હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી કુકરનું ઢાંકણ પેક કરીને કુકરમાં 4 સીટી કરી લેશું. અહીંયા કુકરમાં 4 સીટી થઈ ગઈ છે. કુકરની હવા પણ રિલીઝ થઈ ગઈ છે ને ઢાંકણ ખોલીને જોતા એટલી મસ્ત સુગંધ આવી રહી છે ને કે ફ્રેન્ડ્સ જોતા જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આપણું આ શાક તૈયાર થઈ ગયું છે. તમે જુઓ કેટલું સરસ લાગે છે. અને તમે જુઓ કે ઢોકળી પણ એકદમ મસ્ત બફાઈ ગઈ છે. બસ તૈયાર થયેલું શાક સર્વ કરી દેશું. બાકીના મસાલા તો આપણે બધા જ આગળ ઉમેરી દીધા છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.